नमस्कार न्यूज 18 गुजराती में आपनु स्वागत छे। हूँ छू रिंकल। समाचार की शुरुआत करिए महत्वना समाचार साथे। तो आज पीएम मोदी मुख्यमंत्रियों नी साथे बैठक करवाना छे। कोरोना नी स्थिति अंगे पीएम मोदी आज बैठक करवाना छे। कोरोना नी स्थिति अंगे मुख्यमंत्रियों नी साथे पीएम मोदी चर्चा करशे। पीएम मोदी वर्चुअली बैठक करशे। जे रीते कोरोना ना केस में हवे धीरे धीरे वधारो थई रह्यो छे, जो आ जोईए तो एक अठवाडिया में ज कोरोना ना केस में 95% जेटलो वधारो थई गयो छे। दिल्ली अने यूपी हरियाणा में सौथी वधारे केस जे रीते नोंधाई रह्या छे, त्यारे आज रोज पीएम मोदी बैठक करवाना छे। कोरोना नी स्थिति अंगे समीक्षा करवामां आवशे। बैठक में मुख्यमंत्रीओनी साथे तेओ वर्च्युअली बैठक करशे। राजकोट में कागवड़ खोडलधाम में आज ट्रस्टीओनी बैठक। खोडलधाम में अलग अलग चार बैठकों मळशे। 11 वागे शुरू थशे बैठकोनो दौर। नरेश पटेलना राजकारण में प्रवेश मुद्दे चर्चा थई शके छे। आ बैठक में सर्वे पूर्ण थया बाद ट्रस्टीओनी बैठक में तारणो काढवामां आवशे। नरेश पटेल राजकारण में आवे तेवो युवानोनो मत, नरेश पटेलनी सामाजिक कार्यमां जरूर तेवो अग्रणीओनो मत छे। अने आजे आ बैठक में महासभाने लईने पण चर्चा थशे। तो 11 वागे आज बैठक मळवानी छे। नरेश पटेलना राजकारण में प्रवेश मुद्दे चर्चाओ करवामां आवशे। आ बैठक में राजकोटना खोडलधाम में आज बैठक मळवानी छे, त्यारे खोडलधाम में अलग अलग चार जेटली बैठक मळशे। 11 वागे आ बैठकोनो दौर शुरू थशे। नरेश पटेलना राजकारण में प्रवेश मुद्दे चर्चाओ थई शके छे। सर्वे पूर्ण थया बाद ट्रस्टीओनी बैठक में तारण काढवामां आवशे। तो 11 वागे आ बैठक शुरू थवा जई रही छे। नरेश पटेल राजकारण में प्रवेशे के नहीं ते मुद्दे पण आ बैठक में चर्चाओ थई शके छे। ट्रस्टीओनी बैठक में तारणो काढवामां आवशे। सर्वे पूर्ण थया बाद नरेश पटेल राजकारण में आवे तेवो युवानोनो मत छे। वधु माहिती साथे संवाददाता अंकित पोपट खोडलधाम थी जोड़ाई गया छे। जी अंकित, आजे आ बैठक मळवानी छे, बैठक में केवी केवी चर्चाओ थई शके छे? कारण के नरेश पटेल राजकारण में आवे तेवो युवानो मत करी रह्या छे, अने एक बाजु सामाजिक कार्यमां तेओ जोड़ाई रहे तेवो अग्रणीओनो मत छे, तो केवा प्रकारनी आ बैठक में चर्चाओ थई शके छे? हवे चोक्कस, सौप्रथम तो आपने हूँ मारी पाछळना जे दृश्यो छे तेज बतावानो प्रयत्न छे ते करी रह्यो छुं। हाल अत्यारे आपणी स्क्रीन पर जे दृश्यो दर्शाववामां आवी रह्या छे, आ दृश्यो छे कि ज्यां गणतरीनी ज कलाको बाद कही शकाय के बैठक मळवा जई रही छे। अने बैठकनी जो वात करवामां आवे तो आजरोज कागवड़ मुकामे जे खोडलधाम छे त्यां जुदा जुदा त्रण ट्रस्टनी बैठक छे ते मळशे। तेमां 11 થી 11:30 વાગ્યા સુધી ખોડલધામ મંદિર ટ્રસ્ટની બેઠક મળશે। ત્યારબાદ કહી શકાય કે 11:30 થી 12 વાગ્યા સુધી સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનની બેઠક મળશે। ત્યારબાદ 12 થી 12:30 વાગ્યા અરસામાં સોમનાથ લેવા પટેલ અતિથિ ભવનના ટ્રસ્ટીઓની બેઠક મળશે, જ્યારે કે 12:30 થી 1 વાગ્યા દરમિયાન ઓલ ગુજરાતના કન્વીનરોની બેઠક મળશે। આ બેઠકની અંદર જે મહાસભા ક્યારે યોજવી, કેવી રીતે યોજવી, કયા પ્રકારના કાર્યક્રમો રાખવા, કાર્યક્રમોની કયા પ્રકારની રૂપરેખા રહેશે, આ તમામ ચર્ચાઓ છે તે આ બેઠકની અંદર કરવામાં આવશે। બીજી તરફ મીડિયા સાથેની વાતચીતમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલ કહી ચૂક્યા છે કે ખોડલધામનો ઉપયોગ ખાસ કરીને પોતાના અંગત સ્વાર્થ માટે તેઓ ક્યારેય નહીં કરે। રાજકારણમાં તેમને પ્રવેશ કરવો કે કેમ, આજની બેઠકની અંદર કોઈ ચર્ચા થાય છે કે કેમ, તે પણ જોવું અતિ મહત્વનું બની રહેશે। કારણ કે છેલ્લા કેટલાય સમયથી એક વાત ચાલી આવતી હતી કે પ્રશાંત કિશોર અને નરેશ પટેલ બંને કોંગ્રેસ સાથે એક સાથે જોડાઈ શકે છે, બંને ગુજરાતની આગામી જે ચૂંટણી આવનાર છે 2022ની તેની અંદર ઝંપલાવી શકે છે। પરંતુ ગઈકાલે જે પ્રમાણે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તાએ જે પ્રમાણે ટ્વીટ કરીને માહિતી આપી હતી કે પ્રશાંત કિશોર છે તે કોંગ્રેસ સાથે નથી જોડાઈ રહ્યા, ત્યારે હવે એક વાત એવી પણ સામે આવી રહી છે કે આગામી દિવસોની અંદર નરેશ પટેલ પણ રાજકારણમાં નહીં પ્રવેશે તેવી જાહેરાત કરી શકે તેમ છે। બીજી તરફ ગઈકાલે જ ખોડલધામ ટ્રસ્ટના જે પ્રવક્તા છે હસમુખભાઈ લુણાગરિયા, તેમનું નિવેદન સામે આવ્યું હતું। તેમણે કહ્યું હતું કે સર્વે છે તે પૂર્ણતાના આધારે છે, પરંતુ સર્વેનું હજુ સુધી કોઈ કન્ક્લુઝન સામે નથી આવ્યું। આગામી દિવસોની અંદર એટલે કે ગણતરીના 1-2 દિવસની અંદર જ જે રિપોર્ટ છે તે સબમિટ કરવામાં આવશે, અને ત્યારબાદ જ નરેશ પટેલ છે તે વિધિવત જાહેરાત કરશે। જી
બિલકુલ અંકિત, નરેશ પટેલે એ પ્રમાણેની ઈચ્છા હતી કે જો તેઓ રાજકારણમાં પ્રવેશે તો પ્રશાંત કિશોર જે છે એ આખી ચૂંટણીની રણનીતિ તૈયાર કરે, પરંતુ ગઈકાલે જે રીતે પ્રશાંત કિશોરે ઓફરને નકારી દીધી છે તો શું હવે એવું લાગી રહ્યું છે કે નરેશ પટેલ પણ કોંગ્રેસની ઓફરને નકારી દે અથવા તો કોઈ પણ પાર્ટીમાં ન જાય? હવે ચોક્કસ હું આપને જણાવી દઉં કે જે પ્રમાણે 2012ની ચૂંટણીથી જ્યારે પણ ચૂંટણી આવી છે ગુજરાતની અંદર, પછી તે વિધાનસભાની હોય કે લોકસભાની હોય, 2012ની ચૂંટણી હોય, 2014ની હોય, 2017ની હોય કે પછી હવે 2019 અને ત્યારબાદ હવે 2022ની, દરેક ચૂંટણીની અંદર અને તેમાં પણ ખાસ કરીને વિધાનસભાની ચૂંટણી જ્યારે જ્યારે પણ ગુજરાતની અંદર આવી છે 2012 અને ત્યારબાદથી, તો દરેક વખતે નરેશ પટેલ છે, નરેશ પટેલનું નામ છે તે અગ્રેસર જોવા મળતું હોય છે. દર વખતે નરેશ પટેલ જોડાશે તેવી વાતો, તેવી અટકળો બધું જ વહેતું થતું હોય છે, પરંતુ આ વખતેની વાત કંઈક અલગ છે. કારણ કે ખુદ નરેશ પટેલ પોતે બોલી ચૂક્યા હતા કે સમાજ કહેશે તો હું રાજકારણમાં પ્રવેશ કરીશ. ત્યારબાદ ન માત્ર સમાજ એટલે પરંતુ ન માત્ર લેવા પાટીદાર સમાજ પરંતુ 18-18 વર્ણના લોકો પણ તેમને આવીને મળ્યા છે અને તેમને કહ્યું છે કે આપ સક્રિય રાજનીતિમાં જોડાઓ. અગાઉ પણ આપણે જોયું છે કે ખોડલધામ ખાતે કોળી સમાજના આગેવાનોએ, હોદ્દેદારોએ પણ અહીં મુલાકાત કરી હતી અને તેમને સક્રિય રાજનીતિની અંદર આવવા માટે આમંત્રણ પણ પાઠવ્યું હતું. છે જી બિલકુલ અંકિત, આભાર અમારી સાથે જોડાવા બદલ અને આ તમામ માહિતી બદલ. તો આજે જે રીતે રાજકોટ, કાગવડ, ખોડલધામમાં બેઠકો મળવાની છે, ટ્રસ્ટીઓની બેઠકનો દોર આજે શરૂ થશે. 11 વાગ્યાથી આ બેઠકનો દોર શરૂ થવાના છે અને આ બેઠકમાં એવું લાગી રહ્યું છે કે ચર્ચાઓ થશે કે નરેશ પટેલ રાજકારણમાં આવશે કે કેમ. કારણ કે જે રીતે ગઈકાલે પ્રશાંત કિશોરે પણ ઓફર નકારી દીધી છે કોંગ્રેસની, ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કદાચ તેઓ પણ હવે કોંગ્રેસની ઓફરને નકારી દે અને તેઓ કોંગ્રેસમાં ન આવે. ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રશાંત કિશોરના ઘણા સમયથી કોંગ્રેસમાં સામેલ થવાની અટકળો ચાલતી હતી, પરંતુ હવે તેઓ કોંગ્રેસમાં સામેલ નહીં થાય તેવો સત્તાવાર રીતે ખુલાસો થઈ ગયો છે. રણદીપ સુરજેવાલાએ ટ્વીટ કરીને જણાવ્યું છે કે પ્રશાંત કિશોરે કોંગ્રેસમાં સામેલ થવાની ઓફરને ઠુકરાવી દીધી છે. કોંગ્રેસ નેતા રણદીપ સુરજેવાલાએ ટ્વીટ કર્યું છે કે કોંગ્રેસ અધ્યક્ષે એક એમ્પાવર્ડ એક્શન ગ્રુપ 2024ની રચના કરી છે અને પ્રશાંત કિશોરને જવાબદારી આપતા ગ્રુપમાં સામેલ કરવા માટે આમંત્રિત કર્યા છે, જો કે તેમણે આ માટે ના કહી દીધી છે. અમે તેમણે પાર્ટીને કરેલા સૂચનો બદલ તેમના આભારી છે. તો આ તરફ પ્રશાંત કિશોરે પણ લખ્યું છે કે મેં એમ્પાવર્ડ એક્શન ગ્રુપનો ભાગ બનવા માટે પાર્ટીમાં જોડાવાની અને ચૂંટણી જવાબદારી લેવાની કોંગ્રેસની ઓફર ઠુકરાવી દીધી છે. મારા મતે પક્ષની આંતરિક સમસ્યાઓ ઉકેલવા માટે કોંગ્રેસને મારા કરતાં વધુ નેતૃત્વ અને મજબૂત ઈચ્છાશક્તિની જરૂર છે. કોંગ્રેસમાં જોડાવાની ઓફર પ્રશાંત કિશોરે ફગાવી દેતા નરેશ પટેલ અંગેનું કોકડું વધુ ગૂંચવાયું છે અને અધૂરામાં પૂરું હોય એમ ખોડલધામમાં આંતરિક જૂથવાદની ચર્ચા પણ છે. નરેશ પટેલના રાજકારણમાં જોડાવા અંગે હજી પણ સસ્પેન્સ છે, ત્યારે ખોડલધામનો આંતરિક જૂથવાદ સામે આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. નરેશ પટેલે રાજકારણમાં પ્રવેશ અંગે કરાવેલા સર્વે અંગે ખોડલધામમાં જ રિપોર્ટ આવે તે પહેલા જ મત મતાંતર જોવા મળ્યા. આ સર્વેમાં નરેશ પટેલે રાજકારણમાં ન આવવું જોઈએ તેવું રમેશ ટીલાળાનું નિવેદન સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. પોસ્ટ વાયરલ થયા બાદ તરત જ ટ્રસ્ટ દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને કહ્યું તે રમેશ તલાળા ખોડલધામના પ્રવક્તા નથી અને રમેશ ટીલાળાએ આપેલું નિવેદન તેમનું અંગત મંતવ્ય હોઈ શકે છે. જો કે ખોડલધામ તરફથી એવું કહેવામાં આવ્યું કે સર્વે હજી પૂરો નથી થયો. એમણે એવું કીધું કે જે સર્વે આવ્યો છે એ પ્રમાણે એને કીધું, પણ સર્વે હજુ પૂરો નથી થયો ત્યાં સુધી અત્યાર સુધી આવેલ સર્વેના ડેટાને આપણે એક આધાર તરીકે લેવો એ યોગ્ય નથી. જે વાતો ચાલે છે જ્યાં સુધી સર્વે અને કન્ક્લુઝન રિઝલ્ટ નરેશભાઈ પટેલના મુખેથી અથવા તો ટ્રસ્ટી મંડળે લીધેલા નિર્ણય કે જવાબદાર વ્યક્તિ તરીકે હું મારા શબ્દોમાં આપ સુધી ન પહોંચું ત્યાં સુધી માર્કેટમાં ચાલતી વાતોને માનવી યથાયોગ્ય નથી મારી દ્રષ્ટિએ. આ સમગ્ર ચર્ચા વચ્ચે કાગવડ ખોડલધામ ખાતે બુધવારે ટ્રસ્ટીઓની મહત્વની બેઠક મળવા જઈ રહી છે. આ બેઠક પર સૌની નજર મંડાયેલી છે, કેમ કે આ બેઠકમાં મહાસભા અંગે તો ચર્ચા થવાની જ છે, સાથોસાથ નરેશ પટેલના સર્વે અંગે પણ ચર્ચા થઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી.
ગુજરાતની રાજનીતિમાં હાલ એક જ ચર્ચા છે કે શું હાર્દિક પટેલ કોંગ્રેસ છોડે છે. હાર્દિક પટેલ રોજ નવા ટ્વીટ કરે છે અને વોટ્સએપ ડીપીથી સતત ચર્ચામાં રહે છે અને એવામાં હાર્દિકે કરેલા વધુ એક ટ્વીટથી કોંગ્રેસમાં ખળભળાટ મચી ગઈ છે. ક્યારેક ટ્વીટથી તો ક્યારેક નિવેદનથી ગુજરાત કોંગ્રેસ ની સામે બળા પોકારતા હાર્દિકે વધુ એક ટ્વીટ કર્યું. લખ્યું કે કેટલાક લોકો ઈચ્છે છે કે હું કોંગ્રેસ છોડી દઉં. અમુક લોકો મારું મનોબળ તોડવા માંગે છે. વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પ્રતિભા શો ચલાવી રહી છે, પણ હાર્દિકને કદાચ અફસોસ છે કે જે પ્રતિભા 3 વર્ષ પહેલા કોંગ્રેસમાં જોડાઈ તેની કોંગ્રેસને કદર નથી. હાર્દિકને કદાચ અફસોસ એ વાતનો પણ છે કે કોંગ્રેસ માટે કામ કરતા યુવા નેતાઓની શક્તિનો ઉપયોગ કોંગ્રેસ કરતી નથી. એ ટ્વીટ પછી જ મેં ફોન કર્યો કે ભાઈ જે કઈ વાતચીતો હોય આપણે કરી શકાય, બેસી શકાય. આ ટ્વીટ કરવાથી પક્ષને નુકસાન થાય છે. ટ્વીટ પર ટ્વીટ કરી વારંવાર કોંગ્રેસની રાજકીય ઈચ્છા શક્તિ પર સવાલ ઉઠાવતા હાર્દિકે એમ પણ લખ્યું કે હું અત્યારે કોંગ્રેસમાં છું અને હું કોંગ્રેસમાં જ રહું, તેના માટે હાઈકમાન્ડ કોઈ રસ્તો કાઢશે તેવી મને આશા છે. આ વાક્ય ઉપરથી એવું લાગે છે કે હાર્દિકને પોતાનું રાજકીય ભવિષ્ય કોંગ્રેસમાં ધૂંધળું લાગી રહ્યું છે. કોંગ્રેસ રાજ્યમાં યુવા સ્વાભિમાન સંમેલન તો કરી રહી છે, પણ હાર્દિકને કોંગ્રેસમાં જ પોતાનું સ્વાભિમાન ખવાતું હોય તેવું લાગી રહ્યું છે. બીજો રિપોર્ટ ન્યૂઝ 18 ગુજરાતી. પ્રેમ લગ્ન કરતી દીકરી પર અંકુશ રાખવા પાટીદાર સમાજે બાયો ચઢાવી છે. મહેસાણામાં 84 કડવા પાટીદાર સમાજની કારોબારી બેઠક હતી, તેમાં એક મોટો નિર્ણય લેવાયો છે કે જો પાટીદાર સમાજની કોઈ દીકરી પ્રેમ લગ્ન કરશે તો પ્રેમ લગ્નની નોંધણીમાં માતા પિતાની સહી ફરજિયાત કરવા સરકારને રજૂઆત કરવામાં આવશે. દીકરીના પ્રેમ લગ્ન સામે પાટીદાર સમાજ બનાવશે નવો કાયદો. લવ જેહાદ જેવા કિસ્સા રોકવા માટે દીકરીના પ્રેમ લગ્ન સામે પાટીદારોએ બાંયો ચડાવી છે. દીકરી પ્રેમજાળમાં ફસાઈ ભાગીને લગ્ન કરે તો લગ્ન નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરવા પાટીદારો ઝુંબેશ ઉઠાવશે. સહી ન હોય અને લગ્ન કરે કોર્ટ મંજૂર રાખે, સરકાર માનવતાવાદના કાયદા ઉપર એને રક્ષણ આપે તો એનાથી ઉપર ઉઠીને આપણી એની જોડાજોડ માંગણી એ છે કે સારા પરિવારો, સારા ઘરો, સારી મિલકતો ધરાવનારા આવી છોકરીઓ ભાગી જે લફંગા હોય એની સાથે લવ જિહાદ કરીને કોર્ટ મેરેજ કરીને એની પાછળ મિલકતો પચાવવા માટેના કેસ એ છોકરીઓ ઉપર કરે, છોકરીઓ પાસે કરાવે. અનેક કેસો મહેસૂલ વિભાગમાં આજે પડતર પડ્યા, અનેક કોર્ટોની અંદર બધા જ લોકોને, સારા પરિવારોને આવા દીકરીઓના કેસોના કારણે ક્યાંક નીચું જોવાનું તો થાય પણ મિલકતમાંથી પણ ભાગ આપવાનો થાય ત્યારે એ ખરેખર ખોટું છે. મહેસાણા જિલ્લામાં 84 કડવા પાટીદાર સમાજની મીટિંગ મળી હતી, જેમાં પ્રેમ લગ્ન સંબંધિત ઝુંબેશ અંગે ચર્ચા કરવામાં આવી. કડવા પાટીદાર સમાજની દીકરી પ્રેમજાળમાં ફસાઈ ભાગીને લગ્ન કરે તો લગ્ન નોંધણી માટે માતા પિતાની સહી ફરજિયાત કરવાની માંગ કરાઈ હતી. સાથોસાથ માતા પિતા લગ્નની નોંધણીમાં સહી ન કરે તો આપોઆપ દીકરીનો મિલકતમાં હક કમી થઈ જાય તે પ્રકારના નિર્ણય લેવાની માંગ કરાઈ છે. એ બિન અનામતના હોય કે જે તે સમાજના આગેવાનો હોય એમના તમામ પ્રમુખોની મોટી સંખ્યામાં બોલાવી એમના તમામ લેટર પેડ ઉપર લઈ અને સરકારમાં રજૂઆત કરીને કાયદો ફેરફાર કરાવવો છે. અમે એવા મા બાપ સાથે છીએ અને આવા કાયદાનું સમર્થન કરીએ છીએ કે આવી દીકરીઓ જ્યારે ભાગી જાય છે એ સમયે શું કરવું જોઈએ. તો અમે અવારનવાર નાટક સ્વરૂપ દીકરીઓ દ્વારા અમે SPG અંજુબેનની અધ્યક્ષતામાં ગામે ગામ નાટક કરી દીકરીઓને જાગૃત કરીએ છીએ. બ્યુરો રિપોર્ટ ન્યૂઝ 18 ગુજરાતી. ભાજપ અધ્યક્ષ JP નડ્ડાના પ્રવાસમાં બદલાવ કરવામાં આવ્યો છે. 3 દિવસના બદલે હવે તેઓ 1 જ દિવસના પ્રવાસે આવશે. JP નડ્ડા 29 એપ્રિલે સવારે અમદાવાદ પહોંચવાના છે. રાત્રે વડોદરાથી તેઓ દિલ્હી પરત ફરશે. JP નડ્ડા 29 એપ્રિલના તમામ કાર્યક્રમો યથાવત રાખવામાં આવ્યા છે. 30 એપ્રિલ અને 1 મેના કાર્યક્રમોને રદ કરી દેવામાં આવ્યા છે. તો જે રીતે 3 દિવસના પ્રવાસે JP નડ્ડા આવવાના હતા, હવે તેઓ 1 જ દિવસના પ્રવાસે આવશે.
વિધાનસભાની આગામી ચૂંટણીને લઈને કોંગ્રેસે તૈયારીઓ તેજ કરી દીધી છે, ત્યારે ભાવનગરમાં વિધાનસભાની ચૂંટણીની તૈયારીને લઈને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં શિબિર યોજાઈ. આ શિબિરમાં હાજર રહેલા શક્તિસિંહ ગોહિલે હાર્દિક પટેલને લઈને નિવેદન આપ્યું. કહ્યું કે હાર્દિક નાની વયનો છે અને મેં તેને નાના ભાઈની જેમ રાખીને કામ કર્યું છે. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે ભાજપમાં તેના આકાઓ સામે બોલી પણ શકાતું નથી અને જો બોલે તો હરેન પંડ્યા જેવી દશા થાય છે. કોંગ્રેસ છોડી ભાજપમાં જનારા લોકો પર કટાક્ષ કરતા તેમણે કહ્યું છે કે કોંગ્રેસમાં તેમને પહેલી હરોળમાં સ્થાન મળતું અને તેઓ હીરો હતા, ભાજપમાં ગયા પછી તેઓ ઝીરો થઈ ગયા છે. શક્તિસિંહ ગોહિલે આમ આદમી પાર્ટી અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ગુજરાતની જનતા ત્રીજા મોરચાને ક્યારેય સ્વીકારતી નથી. પક્ષના અંદર એક પ્લેટફોર્મ છે, હાર્દિકભાઈ એક યુવાન છે અને લાંબી કેરિયર છે. મેં એને નાના ભાઈની જેમ એક પક્ષમાં આવ્યા પછી સાથેની સાથે કામ કર્યું છે, મને પૂરો વિશ્વાસ છે. અને અમારે ત્યાં મેં કહ્યું ને, આંતરિક લોકશાહી છે. ક્યારેક ક્યારેક લોકો કહે છે કે વધારે પડતી આંતરિક લોકશાહી છે. હા છે, અમારે ત્યાં આંતરિક લોકશાહી છે, દરેકને પોતાનું મંતવ્ય રજૂ કરવાનો અધિકાર છે. ફિલ્મી અંદાજમાં વાઘોડિયાના ધારાસભ્ય, જી હા, વાઘોડિયાના ભાજપના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ આ વખતે વિવાદને કારણે નહીં પરંતુ તેમના અનોખા અભિનય અંદાજથી ચર્ચામાં આવ્યા છે. મધુ શ્રીવાસ્તવ છાપ, દબંગ અને બાહુબલી નેતા તરીકેની વિવાદો સાથેનો તેમનો નાતો ઘણો જૂનો છે, પણ આ વખતે મધુભાઈ ચર્ચામાં છે તેમના બેમિસાલ અભિનયને લઈને. આમ તો નેતાઓને અભિનય શીખવો ન પડે, પણ મધુ શ્રીવાસ્તવની વાત જ કઈ ઓર છે. જુઓ વાઘોડિયાના ભાજપના ધારાસભ્યનો ફિલ્મી અંદાજ, જે ખૂબ વાયરલ થયો. બાદશાહ ફિલ્મના એક પ્રચલિત ગીત પર મધુ શ્રીવાસ્તવ એક્ટિંગ કરતા નજરે પડ્યા. ફિલ્મનું નામ પણ મધુભાઈના સ્વભાવ અને અંદાજ પ્રમાણેનું છે, બાદશાહ. આ ફિલ્મના એક પ્રચલિત ગીત પર બનાવેલી રીલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહી છે. આમ પણ મધુ શ્રીવાસ્તવનું ડ્રેસિંગ સેન્સ અન્ય ધારાસભ્યો કરતાં હંમેશા અલગ તરી આવતું હોય છે. માથે ટોપી, ફિલ્મી એક્ટર જેવા ગોગલ્સ અને વળવાળી અણીદાર મૂછો. લોકોનું એવું કહેવું છે કે મધુભાઈને ફિલ્મ એક્ટિંગ કરવાની ખાસ જરૂર આમ તો નથી પડતી હોતી, કારણ કે તેઓ અસલ જિંદગીમાં જેવા છે તેવા જરૂર તેઓ ફિલ્મમાં પણ કરે છે. ફિલ્મ હિન્દી હોય કે ગુજરાતી, મધુભાઈનો અંદાજ હિન્દી ફિલ્મોના જાણીતા અદાકારા રાજકુમાર જેવો છે, જેમની પણ હિન્દી ફિલ્મોમાં બાદશાહ ચાલતી હતી. વેલકમ બેક. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં ગરમીનો પ્રકોપ યથાવત રહ્યો છે. 11 શહેરોમાં ગરમીનો પારો 40ને પાર પહોંચી ગયો છે. કંડલાનું 43.8 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર, સુરેન્દ્રનગર 43.3, ભુજમાં 43.2 ડિગ્રી તાપમાન, રાજકોટમાં 42.3 ડિગ્રી, અમરેલીમાં 42.5 ડિગ્રી, તો અમદાવાદમાં 42.4 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું. આ તરફ ગાંધીનગરમાં 42 ડિગ્રી અને વડોદરામાં 41.2 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. રાજકોટમાં ભર ઉનાળે આજથી 3 દિવસ પાણી કાપ. આવતીકાલે વોર્ડ નંબર 2 અને 3માં પાણી કાપ. 28 તારીખે 1, 2, 3, 8, 9, 10 અને 11 તેમજ 13 સહિત 8 વોર્ડમાં પાણી કાપ. તારીખ 29ના રોજ વોર્ડ નંબર 2 અને 8, 11, 12 અને 13માં પાણી નહીં મળે. ફરી ટેકનિકલ કારણોસર પાણી કાપ મૂકવામાં આવ્યો છે. નર્મદા યોજના આધારિત ન્યારા ઓફ ટેન્ક પરનો રો વોટર સંપ વોટર સાફ કરવાનો હોવાથી પાણી કાપ મૂકવામાં આવ્યો છે. આણંદના તારાપુરનું મિલરામપુરા ગામ કે જ્યાં કોઈ દીકરી પરણવા માટે તૈયાર નથી, અને આમ એટલા માટે કેમ કે આ ગામમાં છેલ્લા 20 વર્ષથી છે પીવાના પાણીની સમસ્યા. તારાપુર તાલુકાનું મિલરામપુરા ગામ કે જ્યાં દર વર્ષે પીવાના પાણીની સમસ્યા છેલ્લા 20 વર્ષોથી ઉદ્ભવી રહી છે. ગામમાં પાણીનો સંપ અને ટાંકી તો છે, પણ તે માત્ર શોભાના ગાંઠિયા સમાન.
પાણીની જરૂરિયાતને પહોંચી વળવા માટે ગ્રામ પંચાયત દ્વારા રોજના 3-4 પાણીના ટેન્કર મંગાવવામાં આવે છે। સરપંચનું કહેવું છે કે આ અંગે વારંવાર રજૂઆતો તો કરવામાં આવી છે પણ સમસ્યાનું કોઈ સમાધાન નથી આપવામાં આવતું, એટલે સુધી કે પાણીની સમસ્યાને લીધે ગામમાં કોઈ દીકરી આપવા પણ તૈયાર નથી। મારા ગામમાં 20 વર્ષથી પાણીની પીવાના પાણીની મોટી સમસ્યા છે। કરેવા સુધી એટલે મિરલામપુરા પાણી પુરવઠા સુધી એટલે ચાલે છે પણ મિરલામપુરા પાણી પીવા મળતું નથી। અત્યારે હું પાણી ટેન્કર દ્વારા ચાંગરાથી 4 ફેરા પાણી મગાવું છું અને પ્રસાદ વિસ્તારમાં જ્યાં બહુ પાણીની મુશ્કેલી છે, હરિહર વિસ્તાર, વાઘરી વિસ્તાર, પ્રસાદ વિસ્તાર, ત્યાં ટેન્કર દ્વારા પંચાયતના ખર્ચે પાણી પૈસા ખર્ચે અને ટેન્કર મગાવીને પાણી આપું છું। અમારા ગામની અંદર મોટા પાયે વસ્તી છે, ગામની અંદર ટેન્કર મંગાવે છે પંચાયત, 4 ટેન્કર પાણી લાવે છે જે અલગ અલગ વિસ્તારમાં પંચાયતની બોડી ગામમાં બધે પાણી ફાળવે છે। તમે જોઈ શકો છો પાછળ બધા ગામના મહિલાઓ કેવી રીતે પાણી ભરે છે અને ઝઘડે છે, આ મોટામાં મોટી સમસ્યા છે। તો સરપંચ તેમજ ગામ લોકોની અનેક વખતની રજૂઆત જાણે કાને ધરવામાં જ નથી આવી રહી। દર વર્ષે ઉનાળાની શરૂઆતની સાથે જ અહીં શરૂ થાય છે પાણીનો પોકાર। આ અંગે તાલુકા વિકાસ અધિકારીને આવેદન પત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ અધિકારીનું કહેવું છે કે આ અંગે જે તે વિભાગને જાણ કરી દેવામાં આવી છે, હવે રાહ જોવાઈ રહી છે આ સમસ્યાના હલની। કનિવાલ પાણી પુરવઠા બોર્ડના નાયબ કાર્યપાલક ઇજનેરસી દ્વારા પણ અમે ટેલિફોન દ્વારા એમને જાણ કરી છે કે આ અંગેનો પ્રશ્ન તાકીદે હલ કરવા। બિલરામપુરા ગામની આ 20 વર્ષની પાણીની જટિલ સમસ્યાનો હલ ક્યારે આવશે તે તો સમય જ કહેશે, પરંતુ પાણી વગર આ ગામ તરસી આંખોથી આશ લગાવીને બેઠું છે। જનક જાગીરદાર, ન્યૂઝ 18 ગુજરાતી, આણંદ।